હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજે આપણે ગુજરાતી ફરસાણમાં બધાની સૌથી ફેવરેટ અને હેલ્ધી તુવેરની કચોરી બનાવીશું, જેને લીલવાની કચોરી પણ કહેવાય છે. તમે ફર્સ્ટ ટાઈમ કચોરી બનાવતા હશો તો પણ આ રીતથી કચોરી એકદમ પરફેક્ટ જ બનશે. તો ચાલો શરૂ કરીએ તેને બનાવવાની રીત. તુવેરની કચોરી બનાવવા માટે સૌથી પહેલા આપણે લોટ બાંધી લઈશું. તો અહીં મેં 1.5 કપ જેટલો મેંદો લીધેલો છે. તેમાં 1 ટીસ્પૂન જેટલું સોલ્ટ એડ કરી લઈશું. અને કચોરીનું બહારનું લેયર એકદમ ક્રિસ્પી બને તેના માટે આપણે હવે મોઈણ એડ કરીશું. તો અહીં મેં મોઈણ માટે 3 ટેબલસ્પૂન જેટલું ઘી અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને મોઈણ પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે તમે થોડાક લોટને હાથમાં લઈને આ રીતે પ્રેસ કરશો તો તમારા હાથ પ્રમાણે તેનો શેપ તૈયાર થશે. તો અહીંયા આપણું મોઈણ એકદમ પરફેક્ટ છે. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીને તેનો લોટ બાંધી લઈશું. અહીંયા મારે એપ્રોક્સિમેટ 1/3 કપ જેટલું પાણી યુઝ થયું છે. અને લોટને આપણે પૂરીનો લોટ હોય તેટલો સોફ્ટ રાખવાનો છે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને ઢાંકીને થોડી વાર રેસ્ટ માટે મૂકી દઈશું. અને ત્યાં સુધી આપણે કચોરીનું સ્ટફિંગ બનાવી લઈશું. તો કચોરીનું સ્ટફિંગ બનાવવા માટે 1 બાઉલ જેટલા તુવેરના ફોલેલા દાણા લીધા છે. અહીંયા મેં એપ્રોક્સિમેટ 350 ગ્રામ જેટલા તુવેરના દાણા લીધા છે, જેમાંથી 12 to 15 જેટલી કચોરી રેડી થશે. હવે આપણે આ તુવેરના દાણાને ચોપરમાં ક્રશ કરી લઈશું. તમે ચોપરની જગ્યાએ ચીલી કટર કે પછી મિક્સરનો પણ યુઝ કરી શકો છો. અહીંયા આપણે તુવેરના દાણાને એકદમ ઝીણા ક્રશ નથી કરવાના, થોડા અધકચરા રહે તેવા જ રાખીશું. હવે આપણે સ્ટફિંગમાં એડ કરવા માટે લીલા મરચાં અને આદુની પેસ્ટ બનાવી લઈએ. જેના માટે મેં એક નાનો ટુકડો આદુ અને સ્વાદ અનુસાર મરચાં લીધા છે. તેને કટ કરીને આપણે ઝીણા વાટી લઈશું. હવે આપણે ક્રશ કરેલા તુવેરના દાણાને કૂક કરી લેવાના છે. જેના માટે આપણે એક પેન લઈ લઈશું અને સ્ટવની ફ્લેમ હાઈ રાખીશું. અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. હવે તેલ જ્યારે ગરમ થશે ત્યારે આપણે 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે. અને હવે આપણે સ્ટવની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું, જેથી આપણો વઘાર બળી ન જાય. અને આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. ત્યારબાદ તેમાં 1 ટેબલસ્પૂન જેટલા તલ એડ કરીશું. સારી રીતે તેલમાં સાંતળી લઈશું. અને હવે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. અહીંયા તમે જે ગરમ મસાલો ઘરમાં યુઝ કરતા હોય તે તમે લઈ શકો છો. અને ત્યાર પછી આપણે ક્રશ કરેલા તુવેરના દાણા એડ કરી દેવાના છે. તુવેરના દાણાને આપણે મિક્સ કરી લઈશું. હવે તમે સ્ટવની ફ્લેમ થોડી વાર માટે હાઈ કરી શકો છો, જેથી તુવેરમાંથી જે પાણી છૂટ્યું હોય તે બધું બળી જશે. અને પછી તેને લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે કૂક થવા દઈશું. હવે તેમાં એડ કરવાનું છે સ્વાદ અનુસાર સોલ્ટ અને સુગર. જો તમારે અહીંયા તુવેરનો ગ્રીન કલર જાળવી રાખવો હોય તો તમે બેકિંગ સોડાનો ઉપયોગ કરી શકો છો, જે કમ્પ્લીટલી ઓપ્શનલ છે. મેં અહીંયા બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો. હવે તુવેર જ્યારે કૂક થતી હોય ત્યારે આપણે વચ્ચે વચ્ચે થોડું એને હલાવતા રહીશું, જેથી તે નીચેના તળિયેથી ચોંટી ન જાય. અહીંયા મને 8 to 10 મિનિટ થઈ ગઈ છે અને થોડો સ્ટફિંગનો કલર પણ ચેન્જ થયો છે. હવે તેમાં આપણે એડ કરીશું સ્વાદ અનુસાર લીંબુનો રસ અને ફરી તેને મિક્સ કરી લઈશું. અને છેલ્લે તમારે એડ કરવાની છે સમારેલી કોથમીર. લીલવા કચોરીમાં કોથમીર ખાસ એડ કરવાની છે, કેમ કે કોથમીરથી કચોરી વધારે ટેસ્ટી લાગશે. અને જો તમને નટ્સનો બી ટેસ્ટ પસંદ હોય તો તમે સમારેલા કાજુ અને થોડી કિસમિસ પણ તમે એડ કરી શકો છો. કચોરીના સ્ટફિંગમાં જો બધા મસાલા ચડિયાતા હશે તો આપણે એને ફ્રાય કરીશું, પછી તેનો ટેસ્ટ વધારે સારો લાગશે. તો અહીં આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈશું અને સ્ટફિંગને એકદમ ઠંડુ પડવા દઈશું. સ્ટફિંગ એકદમ ઠંડુ થઈ જાય પછી તેને હાથથી એક વખત મિક્સ કરી લઈએ. હવે થોડું સ્ટફિંગ આપણે હાથમાં લઈ પ્રેસ કરીને તેના એક સરખા બોલ્સ બનાવી લઈએ, જેથી બધી જ કચોરી સાઈઝમાં એક સરખી બને. હવે આપણે રેસ્ટ માટે મૂકેલા લોટને એક વખત હાથથી મસળી દઈએ અને તેના પૂરીની સાઈઝના લુવા બનાવી લઈએ. ત્યાર પછી આપણે પૂરી વણી લઈશું. પૂરીને આપણે થોડી પતલી જ રાખીશું, કેમ કે જો આપણે જાડી પૂરી વણીશું તો કચોરીના એન્ડ્સ ફ્રાય કરતી વખતે અંદરથી કાચા રહેશે. અહીંયા જો તમારો લોટ થોડો કઠણ બંધાઈ ગયો હોય તો આ પૂરીની જે બોર્ડર છે તેના પર તમે થોડું પાણી લગાવી શકો છો, જેથી તેને આપણે સીલ કરીએ ત્યારે તે સારી રીતના ચોંટી જશે. હવે પૂરીની સેન્ટરમાં સ્ટફિંગ બોલ મૂકી પૂરીને એક સાઈડથી પકડી તેની પ્લેટ્સ બનાવી લઈશું.
અને કચોરીને આપણે અહીંયા ટર્ન કરતા જઈશું અને પ્રેસ કરી વધારાનો લોટ જે એન્ડમાં છે તેને હાથથી જ આપણે કટ કરી લઈશું. અહીંયા આપણે કચોરીમાં એર બબલ્સ ન રહે તેનું ધ્યાન રાખવાનું છે અને બીજું ખાસ ધ્યાન રાખવાનું છે કે કચોરી ઉપરની સાઈડથી ખુલ્લી ન થઈ જાય, નહીં તો તેને ફ્રાય કરતી વખતે તેલમાં ખુલ્લી થઈ જશે. તો આ રીતે આપણે 1 by 1 બધી જ કચોરીને વાળી લઈશું. હવે આપણે કચોરીને ફ્રાય કરી લઈએ. તો તેના માટે મેં એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. સ્ટવની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખવાની છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે લોટનો નાનો ટુકડો તેલમાં નાખીએ એટલે તે સ્લોલી તળાઈને ઉપર આવશે. તો તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો કચોરીને હવે આપણે તેલમાં તળવા માટે લઈ લઈશું. કચોરીને આપણે તેલમાં નાખ્યા પછી તરત જ આપણે હલાવવાનું નથી. તેને બહારનું લેયર થોડું કૂક થઈ જવા દઈશું, પછી જ આપણે એને હલાવવાનું સ્ટાર્ટ કરીશું. હવે બહારનું લેયર થોડું કૂક થઈ ગયું લાગે છે. તો હવે આપણે ટર્ન કરીશું અને કચોરીને આપણે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તળી લેવાની છે. જો તમે કચોરીને લો ટુ મીડિયમ ફ્લેમ પર જ ફ્રાય કરશો તો તેનું બહારનું લેયર અંદર સુધી કૂક થશે અને કચોરી બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો અહીં તમે જોઈ શકો છો કે કચોરી એકદમ પરફેક્ટ બની છે અને બહારનું લેયર પણ એકદમ ક્રિસ્પી બન્યું છે. લીલવા કચોરી આંબલીની મીઠી ચટણી સાથે બહુ ટેસ્ટી લાગે છે. તો કચોરીને મીઠી ચટણી અને તળેલા મરચાં સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.